હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઘરનું થોડું ઘણું કામ થઈ ગયું છે અને હજી થોડું ઘણું કામ બાકી છે. તો દિત્યાને ઉઠાડી દીધી છે 9 વાગે, કેમ કે રી છે ને પછી મોડી ઉઠે છે ને તો એનું બધું કામ આખું મોડું થતું જાય છે. આંગણવાડીનો ટાઈમ એને 10 વાગ્યાનો છે એટલે ત્યાં સુધીમાં એ રેડી નથી થતી. આજે એને વહેલી ઉઠાડી દીધી છે એટલે એ થોડું ઘણું રમી લે, ખાઈ પી લે અને પછી આપણે એને રેડી કરીને મૂકી આવીએ આંગણવાડીએ. તો અત્યારે જો યુગ અને દિત્યા બંને અહીંયા રમવા માંડ્યા છે. ગુડ મોર્નિંગ દિત્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બે જો અત્યારે આ ABCD સ્લેટ વાળી છે ને એમાં લખવાનું હોય પણ એ નથી કરતા અને અત્યારે કલર રમે છે કા. અને મમ્મી પપ્પા ગયા છે બહાર અને નરેશ હજી સુતા છે. તો ચાલો પેલા આપણે ફટાફટ દિત્યાબેન ને પેલા રેડી કરી દઈએ. ચાલો તો હું ને દિત્યા જઈએ છીએ આંગણવાડી. અને આજે છે ને જેનિશા બેન નો હેપી બર્થડે છે. જેનિશા, હેપી બર્થડે. તો જેનિશા સરસ મજાની તૈયાર થઈ ગઈ છે ને ચોકલેટ નો આખો ડબ્બો ભરી લીધો છે. તો પેલા જો એને ચોકલેટ દીત્યાને આપી દીધી છે. આ બધી આંગણવાડી લઈ જવાની છે બેન. ચલો તો અત્યારે વેલા ઉઠીને જોયું ને ઘેર આપણે મહેમાન આવ્યા હતા અને મહેમાનમાં આપણે ખાસ મહેમાન છે ભાવેશભાઈ. કેટલો ટાઈમ થી આપણે ઘેર લાવવાની ટ્રાય કરતા હતા અને 6 મહિનાથી અમે આવ્યા ઘેર. આ વખતે તો અહીંથી હાજરીથી વહી જાત ને નરેશભાઈ, અમે તો ભાઈ ડકો થઈ જાત. પછી તમે કહેત કે ભાઈ અહીંયા આવ્યા ને વહી જાવી માલે. દોસ્તાને કીધું, મેં કીધું ભાઈ આજ તો આપણે જલતો ભગવાન કે તમારે ઘેર. મેં કીધું અમારે આવવું જ પડશે બરાબર ને. હા મેડમ હાલી ના આવ્યા હતા. એવું છે, જો તો જોસના બાપી આજે હાલી ના આવ્યા હતા. માતા હતી તો હું હાલી ના આવી હતી પણ અહીં મારા ભાઈ ગાયવાની મારે બીજા ભેગા લઈને આવવા પડ્યા. બધે નો જવાનું હોય, થોડુંક મારા પછી ભાવેશ ને સાથ દેવો પડશે. મારે થોડુંક ભાવેશભાઈ કે સાથ દેવો, હાથ વાળાથી તો સાથ દેતો તો પછી સાથ દેવાનો હોય પછી કેટલો સાથ દેવો. એ છે બાકી બીજા બધા તમારા લીધા આવ્યા ને હાલી ને એને થોડું ફળ મળશે પછી. અત્યારે ભાવેશભાઈ તો કઈ ચા પીતા નથી તો એના માટે આપણે સ્પેશિયલ કોફી બનાવી છે. આપડે તો ઘરની કઈ દોવા દે છે એટલે કઈ વેચાતું દૂધ તો લેવું નથી પડતું. પાલટી તો આપડે રાખવાની છે, સ્પેશિયલ પાલટી રાખવાની છે પણ એ પછી રાખશું. વાંધો નઈ, હાલો તો અત્યારે આપડે થોડીક વાર વાતો સીધો કરીએ. ચાલો તો હવે ભાવેશભાઈ ને જોશના બેન ને છે ને આ વખતે આપડે 15-20 મિનિટ તો માંડ રોકાણ આપડી ઘરે જમવાનું કઈ નઈ. આપડે એને એરે કીધું હતું કે તમે આવો ત્યારે જમવા રોકાવાનું છે. તો ભાવેશભાઈ આવું ના ચાલે. તમે આ બધા ફેમિલી જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ જલ્દી જલ્દી શેર કરવા માંડો એટલે 1 લાખ પૂરા થઈ જાય ને ખાલી 12-15 જ ઘટે ને કા થોડાક જ ઘટે. પછી છે ને ખાસ પાલટી લેવા અમારે આવવાનું છે અને પછી ભાઈ અમે જમશું ને પછી રોકાવું આખો દી. પછી તમે એમ કેવું પડશે તમારે હવે ઘેર જાવ. તમે પાર્ટી તો આપડે આપવાની જ છે પણ આ તો ઘરે જમવાનું ને એ બધું આપડે કીધું હતું. તમે ઘરે આવ્યા ત્યારે આખો દિવસ રોકાવાય ને એમ આવવાનું છે. ચાલો તો હવે મહેમાન છે એ જતા રહીએ છે. પાછા આવજો ભાવેશભાઈ. હવે જોશના બેન આવજો તમે. હવે જમવું નહીં માંગતો તમે ટાઈમ લઈ આવો પછી અમે આવીએ. તમે આવ્યા તો અમે આવી જાઓ. તમે પેલી વખત આવો જમી જાઓ પછી અમે તમારા ઘરે જમી જાઓ. બરાબર છે. જો જોશના બેને તો હવે કહી દીધું કે હવે પેલા એને આપણે એની ઘરે જઈ આવ્યા. હવે એ આપણી ઘરે આવી ગયા તો પાછો આપણો વારો આવી ગયો એની ઘરે જવાનું. તો એની તો ઢાલ ઉગરાવી દીધી કા પડે ને. અને નક્ષભાઈ જોઈ લે દિત્યાબેન ની સાયકલ લઈને. નક્ષ ને તો એની સાયકલ લઈ જવી ને ભાઈ તાર ભેગી લઈ જવી. તો નક્ષ ને સાયકલ ની ગાડીમાં લઈ જવાની છે કા.
ચાલો તો મહેમાન તો જતા રહ્યા છે, જમવાનું કીધું તો પણ રોકાણા નહીં, હવે નેક્સ્ટ ટાઈમ આવશે ત્યારે જમશે. અને હવે આપણે દહીંના પૂરા થઈ ગયા છે અને સાતમ આઠમ નો તહેવાર પણ નજીક આવે છે, તો આપણે થેપલા પૂરી બનાવવું જોઈએ ને નરેશ? હા બનાવવું તો જોહે. આ તો સાતમ આઠમ નો તહેવાર આવે છે એટલે થેપલા ને પૂરી ને શકરપારા ને એવું બધું બનાવવાનું છે. બનાવીએ કે તૈયાર લઈ લઈએ એનું નક્કી નહીં હજુ. બીજું બધું તો તૈયાર લેવું, પણ જીરા પૂરી ને શકરપારા ને એવું તો આપણે બનાવવું પડે ને, થેપલા ને પૂરીયું ને થોડું ઘણું બનાવવાનું છે આપણે ઘરે. એટલે ઘઉં નો લોટ તો જોહે વધારે, એટલે આજ ડબ્બા ખાલી થઈ ગયા હતા, તો બાજરા નું લોટ નું દહીણું તો ધરાઈ ગયું છે. હવે છે ને આપડા ઘઉં ના લોટ નું દહીણું ધરવાનું, બાકી ચાર ડબ્બો તો ભરી લીધો છે. રોટલા તો હવે ઓછા ખવાય, કેમ કે તહેવાર આવ્યો એટલે કઈક ને કઈક નવીન નવીન બનાવીને ખાવું. સાતમ આઠમ માં બે દિવસ તો આપડે ઓલું ટાઈંધું હોય ટાઢું એ ખાવું, બીજી કઈ નવી વસ્તુ ભજીયા દાળ ભાત ને એવું ખાવું, એટલે બાજરાનો લોટ થોડો પણ દઈરો છે. ઘઉંનો લોટ જો છે વધારે, એટલે આપણે બે ડબ્બા ભરી લેવાના છે. હા બેને પણ કહી દીધું છે, જલ્દી થી અનાજ નાખો, સમય આવી ગયો છે. ચલો તો સાડા બાજુ વાગી ગયું છે ને, દિત્યાને તેડવા જ આવી છે મારે, પણ અહીંયા રસ્તો જો બ્લોક થઈ ગયો છે. એક ખૂટ્યો તો જતો રહ્યો છે, પણ અહીંયા જોઈ લો ત્રણ ખૂટ્યા ઓલરેડી અહીંયા રસ્તામાં જ ઉભા છે, રસ્તો રોકીને. મારે કઈ રીતે જવું આમાં? ચાલો બીતા બીતા આપણે વહી જઈએ ફટાફટ, દિત્યા બેનને તેડી આવીએ, કેમ કે હમણાં છે ને આંગણવાડીએ જાય છે ને તો રડીને જાય છે, કેમ કે એને હમણાં ચાર પાંચ દિવસથી એવું થાય છે કે આંગણવાડીએ મોકલીએ ને તો રડવા માંડે છે. મમ્મી મને વહેલી તેડી જાય ને મમ્મી મારી પાસે બે એવું બધું કહે છે, તો હવે થોડીક વહેલી તેડી આવીએ આપણે, બાકી તો એને એક વાગ્યા સુધી હોય ટાઈમ, તો તે સાડા બાર વાગ્યા છે, તો આપણે એને તેડી આવીએ ફટાફટ. ચાલો તો જો આપણે દિત્યાબેનને તેડીને હવે જઈએ છીએ, રસ્તામાં છીએ અને ઘરે જઈએ છીએ, તો દિત્યાબેન જો આવી ગયા છે. દિત્યાને તો આજે છે ને બે બેનો બર્થડે હતો કા, જો પાછી એ ચોકલેટ આપી આંગણવાડીએથી, બે ચોકલેટ તો ખાઈ ગઈ કા દિત્યા? શું આપ્યું તું જમવાનું બે? કેટલી ઘડી રહી તી દિત્યા? થોડીક વાર રેડી હતી દિત્યા, પછી છાની રહી ગઈ હતી. અત્યારે હું તેડવા ગઈ ત્યારે તો ઢોકરા આપ્યા હતા બેન, નથી ખાતા હતા બધા. ચાલો તો અત્યારે બપોર પછી અમારે થોડાક ત્રુપા પીવાના છે, થોડાક એટલે બધા એક એક પીવાના છે. દિત્યા કે કાટો મારો ગઈ કે બાજુમાં? દિત્યા એ બાજુનું ઘર છે ને ત્યાં વહી ગઈ છે રમવા માટે, ને અત્યારે જો અમે ઉઠી ગયા છીએ તો ઉઠીને એનર્જી થોડી હોય તો ખરી, પણ ડબલ કલ લઈ આવે એનર્જી પછી કામમાં ચડી, એટલે ત્રુપા વાળી હતી. કાલના પપ્પા લઈ આવ્યા હતા ને, તો મલાઈ વાળા ત્રુપા છે, તો મમ્મી ને એ લોકો બહાર ગયા તો એ આવી ગયા છે ને બાજુમાં ખડ વાટવા ગયા છે, આગળ આવશે એટલે તમને મળાવીએ. અને કે મલાઈ વાળા ત્રોપા છે ને તો પછી બગડી જશે એટલે બધા પી જાવે એમ, તો હું ને નરેશ જો પીવા માટે બેસી ગયા છીએ. ચાલો તો નારિયેળ પાણી મસ્ત મજાનું પી લીધું છે, અને હજી બીજો ત્રોપો હું તોડતી હતી ને તો એ પાકેલો નીકળો છે, તો નરેશ છે ને એને ફોલે છે અત્યારે. જો આ ત્રોપો છે ને એ પાકેલો છે, શ્રીફળ બની ગયું હોય કે નરેશ એમાં? હવે બની ગયું. હા તો અમારે જો શ્રીફળ છોલવાના, શું કેવાય, હાંડસો કેવાય કે હાંડસી? હાંડસો હવે હાંડસા ને બધું છે અમારા ઘેર કા નરેશ? બધે બધી વસ્તુ આપણે રાખેલા છે ઘેર, અમે હમણાં તહેવાર બધા આવે છે ને એમાં ઉપયોગમાં લેવાઈ જશે. હા શ્રીફળ બધા ફોલી ફોલી ને પછી વધારવા થાય, સીધા ફોલેલા હોય ને, તો નરેશ ને શ્રીફળ ફોલ તો આવડે છે સરસ કા? હું હોશિયાર છે બધી વસ્તુમાં સમજાણું, તો ખાલી અમે આવું બધું નથી કરતા, થાય બધી વસ્તુ મને આવડે છે. સોય થી લઈને એરોપ્લેન સુધી બધી વસ્તુ બનાવી શકીએ. છોલી નાખ્યું આખા નારિયેળ ને, આવું આનું પાણી હોય ને એ બહુ મીઠું હોય ગા, મસ્ત દિત્યાને છે ને મીઠું પાણી હોય ને તો જ ઈત્રોપો પીવે, બાકી જરા કઈ મોરા જેવું પાણી હોય ને તો ઈત્રોપો પીવે નહીં. ચાલો તો દિત્યા આવે ને એના માટે આપણે નારિયેળ પાણી તૈયાર રાખી દઈએ, આવે ને એટલે સીધું પીવડાવી દઈએ. ચાલો તો જો મમ્મી ગામતરુ એ કરી આવ્યા ને ખડની ભારી એ વાઢી એવા પપ્પા ભેગા હતા ને એટલે એટલો ટાઈમ ન રોકાય. તમારી ગાય રાહ જોઈ છે? નીરી કી દીકરા એક વાર તો નીરી દીધું છે, બીજી વાર એના તાજુ ખાવું છે, તાજુ ખાવાનું મન છે, તાજુ ખાઈને એક તો બેહી ગઈ. અને અહીંયા દિત્યાબેન ની સ્ટાઇલ તમે જોઈ લો, દિત્યાબેન ને ઓશિકા ઘરમાં નથી ને એથી બોલ રાખો. દિત્યાબેન કઈક ખાઈ લ્યો, દિત્યા છે ને બે દિવસ થી કઈ ખાતી નથી, શું ખાવું છે બેન તમારે? કેલાના ભજીયા. અરે એની ફરમાઈશ તો જો. ચાલો તો દિત્યાબેન હમણાં કઈ ખાતી નથી તો એ કે મમ્મી કેળા છે તો મને કેળાના ભજીયા બનાવી દે, તો ચાલો આપણે એને થોડા કેળાના ભજીયા બનાવી દઈએ તો થોડું ખાઈ લઈએ તો એના પેટમાં જાય ને. ચાલો તો એને સાડા પાંચ જેવું વાગી ગયું છે અને દિત્યાએ ક્યારે કહેતી હતી કે મમ્મી મને ભજીયા બનાવી દે કેળા હતા, એટલે તો જો દિત્યા માટે આપણે સ્પેશિયલ કેળાના ભજીયા મસ્ત મજાના બનાવી નાખ્યા છે ને અહીંયા હજી બને છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે જમી લીધું છે ને બધું કામ કરી નાખ્યું છે, પણ અમારા ઘરમાં છે ને અત્યારે જો અહીંયા જીવડાનો ત્રાસ વધી ગયો છે, ઝીણી ઝીણી જીવાતનો ત્રાસ, જો અહીંયા ગરોળી પણ છે અને ઝીણી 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 જીવાત જો તમને દેખાતી હશે કેમેરામાં, આટલી બધી જીવાત આવી ગઈ છે, જેવી લાઈટ ચાલુ કરીને એવી જીવાત આવી જાય છે. આ પ્રશ્ન અમારી ઘેર જ છે કે તમારી ઘરે પણ આવી જીવાત આવે છે, તો જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. આટલી જીવાત છે ને રોજ ને રોજ આપણે સાફ કરી નાખીએ, સવાર થાય ને તો એ મરી પણ ગઈ હોય જીવાત, એનું આયુષ્ય તો હાવ ટૂંકું છે, પણ બીજા દિવસે પાછી ક્યાંથી આવી જાય ને એ જ ખબર નથી પડતી.